नमस्कार विद्यार्थी मित्रों, हूँ भाविन गोपियाणी आपनुं स्वागत करूँ छूँ अपनी आ यूट्यूब चैनल पर। मित्रों, आजनो जे टॉपिक छे ए BSM 3 जे मुख्य अर्थशास्त्र जेमने छे एमां पेपर नंबर 7 वस्तीशास्त्र तेनुं यूनिट नंबर 1 छे एना विषयनी आजे आपणे समग्र चर्चा छे ए करवानी छे। मुद्दो छे आजनो वस्तीशास्त्रनो अर्थ, तेनी व्याख्या અને તેનું શું મહત્વ રહેલું છે, તો આ ત્રણેય મુદ્દાઓને લઈને જ આજનો સમગ્ર ટોપિક છે એની આપણે આજે ચર્ચા કરવાની છે। તો મિત્રો, વસ્તીશાસ્ત્ર એટલે શું કે જેમાં વસ્તીઓના આંકડાઓ હોય, વસ્તીઓની બાબતમાંથી આપણે કોઈ કેનું વિભાજન કરેલું હોય કે કેટલા ટકા લોકો છે એ ગરીબ છે, ધનિક છે, બેરોજગાર છે, અર્ધ બેરોજગાર છે, અર્થતંત્રમાં કેટલા લોકો કૃષિ સાથે સંકળાયેલા છે, ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને સેવા સાથે સંકળાયેલા છે। આ બધા જ મુદ્દાઓ છે આપણે વસ્તીશાસ્ત્રના આંકડાઓથી જ માહિતી છે એ પ્રાપ્ત થાય છે। તો તે બધા જ મુદ્દાઓને લઈને સમગ્ર ચર્ચાઓ છે આજના ટોપિકમાં આપણે કરવાની છે। સૌથી પહેલો જ મુદ્દો જોઈએ આપણે તો વસ્તીશાસ્ત્રનો અર્થ, વ્યાખ્યા અને એના મહત્વની શરૂઆતમાં આપણે જે મુદ્દો આવે છે અર્થ છે। અર્થમાં સૌથી પહેલા આપણે શબ્દ લખ્યો છે વસ્તીશાસ્ત્રની બાજુમાં ડેમોગ્રાફી। આ એક અંગ્રેજી શબ્દ છે જે બે જુદા જુદા ગ્રીક શબ્દોને સાથે મળીને બનાવવામાં આવેલો છે, જેનું નામ થાય છે ડેમોસ એટલે કે લોકો અને ગ્રાફી એટલે કે શાસ્ત્ર અથવા તો વિજ્ઞાન। અહીંયા બે એના મિનિંગ પણ આવે છે, એક તો લોકોનું શાસ્ત્ર અને બીજો મુદ્દો છે લોકોનું વિજ્ઞાન। તો આના પરથી જ આપણે સમગ્ર ચર્ચા છે એ લોકોના શાસ્ત્ર વિશેની પ્રાપ્ત થાય છે। તો એ સમગ્ર ચર્ચા જે પ્રાપ્ત થઈ છે એમાં જ હવે આપણે આગળના મુદ્દાઓની અંદર જઈને એની ચર્ચા કરવાનો પ્રયત્ન કરીએ કે સૌ પ્રથમ આ ડેમોગ્રાફી શબ્દ છે જેને આપણે વસ્તીશાસ્ત્ર તો કહ્યું, આ શબ્દનો ઉલ્લેખ સૌ પ્રથમ કોણે કરેલો હતો? તો કે ઈસવીસન 1855માં ફ્રેન્ચ લેખક એચિલ ગિલાડ જે છે એ વ્યક્તિએ આ શબ્દનો સૌ પ્રથમ ઉલ્લેખ કરેલો છે। મિત્રો, હંમેશા શબ્દ એક યાદ રાખવા જેવો છે, કારણ કે જે આપણું પેપર છે ડેમોગ્રાફી એનો સૌ પ્રથમ એ શબ્દનો ઉલ્લેખ કોણે કરેલો છે અને ક્યારે કરેલો છે એ બંને મુદ્દાઓ આપણી નજર સમક્ષ આવેલા છે। બીજું છે કે વસ્તી વિષયક જ્યારે આપણે અભ્યાસ કરીએ છીએ ત્યારે એમાં બે શબ્દ આપણી પાસે આવે છે, એક તો પોપ્યુલેશન સ્ટડી જે શબ્દ ખૂબ જૂનો છે અને બીજો છે વર્તમાનમાં જેનો આપણે વધારે ને વધારે ઉપયોગ કરીએ છીએ જેને આપણે ડેમોગ્રાફી શબ્દ કહીએ છીએ। પરંતુ આ બંને શબ્દને લઈને પણ ઘણા બધા અર્થશાસ્ત્રીઓની વચ્ચે તફાવત છે એ રજૂ કરે છે, જેની આપણે આગળ ચર્ચા કરવાની જ છે કે આ બે શબ્દોની વચ્ચે શું તફાવત રહેલો છે। પરંતુ એની પહેલા આપણે આ ડેમોગ્રાફી શબ્દ છે એ પૌરાણિક ક્યાંથી આવેલો છે, કેવી રીતના એનો અભ્યાસ છે આપણને ધીમે ધીમે આગળ આવેલો છે એના વિશે માહિતી મેળવીએ। તો લખ્યું છે કે પ્રાચીન કાળથી જ ઘણા બધા જે વિચારકો છે એણે વસ્તી અને આર્થિક વિકાસને બંને જોડીને પોતાના વિચારો છે એ રજૂ કરેલા છે। એનો મતલબ એમ કે બહુ સમયથી જ, પ્રાચીન સમયથી જ આપણે કહી શકીએ કે ઘણા બધા એવા અર્થશાસ્ત્રીઓ છે પોતાના જે વિચારો રજૂ કર્યા તે વસ્તી અને આર્થિક વિકાસ બંનેને સાથે જોડીને છે એણે આગળ પોતાના વિચારો છે એ સમાજ સુધી મૂકેલા છે। હવે જોઈએ એમાં કયા કયા વ્યક્તિઓ આવી શકે, તો સૌ પ્રથમ આપણે જોઈએ કન્ફ્યુસિસ, એના સમયમાં પોતે પણ એના વિચારો રજૂ કર્યા હતા, ત્યારબાદ એ જ સમયમાં એરિસ્ટોટલ, પ્લેટો અને કૌટિલ્ય જુદી જુદી જગ્યાએ રહેલા વ્યક્તિઓએ પણ પોતાના જે વિચારો હતા વસ્તી અને વિકાસની વચ્ચે જે મુદ્દાઓ રહેલા છે તેના વિચારો રજૂ કરેલા હતા। આ બધા જ ઈસવીસન પૂર્વે બીજી ત્રીજી સદી સુધીની અંદર પોતાના વિચારો છે એ રજૂ કરેલા છે। વસ્તી અભ્યાસ અને ડેમોગ્રાફી વચ્ચે જે તફાવત છે એ કહેનાર, આપણે પહેલા કીધું ને કે આ બંને વચ્ચે તફાવત છે, એવું કહેનાર જો વ્યક્તિ ઉપર જઈએ તો પહેલા છે પીટરસન, ત્યારબાદ છે હોઝર અને ત્રીજા છે ડંકન। આ ત્રણ વ્યક્તિઓને યાદ રાખવાના છે જે આ બંને શબ્દ વચ્ચે તફાવત છે એવું સ્પષ્ટ કરે છે। કયા ત્રણ વ્યક્તિ છે? પીટર, હોઝર અને ડંકન, આ ત્રણ વ્યક્તિઓ છે એ આ બંને વચ્ચે તફાવત કે છે એવું સાબિત કરે છે। શું કામ? તો એના મત મુજબ ડેમોગ્રાફી શબ્દ છે એનું કાર્યક્ષેત્ર છે એ ખૂબ મર્યાદિત છે, પરંતુ જે પોપ્યુલેશન સ્ટડી કહીએ અથવા તો આપણે વસ્તી અભ્યાસ કહીએ એનું જો કાર્યક્ષેત્રની વાત કરીએ
तो तेनी अंदर जोईए तो वस्तीना सामाजिक आर्थिक भौगोलिक राजकीय अने जैविक पासाओ तेमज तेना जे संबंधो रहेला छे ए बधानो अभ्यास छे ए करवामां आवे छे केमनी अंदर तो के पॉप्युलेशन स्टडीज नी अंदर आ बन्ने नी अंदर कया कया अभ्यासो थाय छे केनु क्षेत्र मर्यादित छे केनु विस्तृत छे आ बन्ने मुद्दाओ पण आपणी सामे आवे छे एज वस्तुने हवे आगळ लईने जाईए के वस्तीशास्त्रनी जे व्याख्याओ आवे छे तेमां पण एक संकोचनवाळी व्याख्या अने बीजी छे विस्तृत एना भावार्थवाळी व्याख्याओ तो बे जुदी जुदी व्याख्याओने जोवानो प्रयत्न करीए एमां सौथी पहेली जे संकुचित व्याख्याओ छे वस्तीशास्त्रने लईने एना ऊपर आपणे फोकस करीए तो पहेली व्याख्या आपे छे ऑक्सफोर्ड डिक्शनरी जे इकोनॉमिक्स ने रिलेटिव छे ए डिक्शनरीनी अंदर एनो शुं जवाब छे तो के मानव वस्तीनी जे कई लाक्षणिकताओनो अभ्यास करवामां आवे छे एटले ज एने डेमोग्राफी कहेवामां आवे छे तो आ पहेली व्याख्या ऑक्सफोर्ड डिक्शनरीनी अंदर बीजी व्याख्या छे बर्कलिन बर्कलिन शुं कहे छे तो के मानव वस्तीना जे आंकड़ाकीय माहिती होय छे तेना चित्रण ने डेमोग्राफी तरीके ओळखाय छे जो मित्रों आपणे ज्यारे पण वस्ती ने लईने तेना आंकड़ाओनुं निरूपण करता होय छे ए समग्र आंकड़ाओमां होय छे अने आ समग्र आंकड़ाओनी अंदर एनुं चित्रण करीए छे तेने आपणे डेमोग्राफी शब्द कहीए छे कारण के डेमोग्राफी एटले एक प्रकारनुं चित्रण छे केनुं तो के आंकड़ाओनुं अने समग्र आंकड़ाओ छे ए वस्ती ने लगता जोवा मळे छे तो अहींया ए समग्र आंकड़ाओने लईने एने जे व्याख्याओ रजू करी ए संकुचित हती पछी ए ऑक्सफोर्ड होय अथवा तो बर्कलिन होय परंतु विस्तृत व्याख्या छे डेमोग्राफी ने लईने ए हवे पछीना जे अर्थशास्त्रनी वात करशुं एने आपेली छे जेनुं नाम छे होजर अने डंकन जे आपणने डेमोग्राफी अने पॉप्युलेशन स्टडी वच्चे पण तफावत હતો એ જ અર્થશાસ્ત્રીઓ દ્વારા એક વ્યાખ્યા આપેલી છે કે ડેમોગ્રાફી એ વસ્તીના કદ પ્રાદેશિક વિતરણ અને વસ્તીની રચના આ ત્રણ મુદ્દાઓ પહેલા તેમજ તેમાં આવતા જે પરિવર્તનો છે કયા કયા પરિવર્તનો આવે તો કે જન્મદરને લઈને મૃત્યુદરને લઈને અને ત્રીજું છે પ્રાદેશિક સ્થળાંતર લઈને અને છેલ્લું છે ગતિશીલતા આ બધાનો અભ્યાસ જ્યાં કરવામાં આવે છે તેને આપણે ડેમોગ્રાફી તરીકે ઓળખીએ છીએ આવું આપણને હોઝર અને ડંકન કહે છે તો મિત્રો સૌથી પહેલા ટોપિકમાં આપણે ડેમોગ્રાફી એટલે કે વસ્તીશાસ્ત્રનો અર્થ એની વ્યાખ્યાઓ જોઈ એનો અભ્યાસ ક્યારથી અમલમાં આવ્યો છે કયા વ્યક્તિઓ દ્વારા કરવામાં આવેલો છે એ શબ્દનો સૌપ્રથમ ઉલ્લેખ કોણે કરેલો છે એના વિશેની ચર્ચા કરી હવે આપણે આ વસ્તીશાસ્ત્રના અભ્યાસનું મહત્વ શું રહેલું છે તેના ઉપર થોડીક નજર કરીએ તો સૌપ્રથમ જ લખ્યું છે કે વસ્તીશાસ્ત્રના અભ્યાસનું મહત્વ વિકાસશીલ જે દેશો છે તેમાં જે વસ્તી વિસ્ફોટનો સામનો કરી રહ્યો છે તેના નિરાકરણ માટે જ આના અભ્યાસનું ખૂબ મહત્વ રહેલું છે તો હવે તમને પણ મિત્રો થોડોક આઈડિયો આવી ગયો હશે કે આ વસ્તીશાસ્ત્ર જે છે એનો અભ્યાસ આપણે શું કામ કરીએ છીએ વિકાસશીલ દેશ એની સમસ્યાઓ અને સમસ્યાઓના નિવારણ માટે જ આનો અભ્યાસ ખૂબ જરૂરી છે હવે જ્યારે પણ આપણે આ મુદ્દાઓને લઈને જાશું બુક્સની અંદર ત્યારે આવા પાંચ જુદા જુદા મુદ્દાઓ આપે છે હવે કયા કયા મુદ્દાઓ હોય તો કે સૌથી પહેલું છે અર્થતંત્ર માટે એટલે કે ઇકોનોમી માટે વસ્તીશાસ્ત્ર શું મહત્વનું છે જો વસ્તી ઝડપથી વધે તો વિકાસની ગતિ મંદ થાય એ તો આપણે ખ્યાલ છે કે વસ્તીનો જો વધારો ઝડપથી હોય તો એની સાથે વિકાસ છે એ મંદ સ્થિતિમાં હોઈ શકે આ બંનેના જો નિરાકરણ માટે કંઈક પગલાં લેવા હોય તો એ કોણ લઈ શકે સરકાર છે એ યોગ્ય પગલાં ભરે બંને જાળવણી કરવી એ ખૂબ સરકાર માટે પણ મહત્વની છે ઝડપી જે વસ્તી હોય છે તેનાથી શું થાય છે માથાદીઠ આવક અને જીવન ધોરણ છે એમાં ઘટાડો આવે છે જો આ બધા મુદ્દાઓ છે એ ખાસ મહત્વના છે વસ્તીનું જે પ્રમાણ છે ઝડપથી વધે તો અર્થતંત્રમાં નાની નાની ઇફેક્ટ છે એ કેટલું મોટું સ્વરૂપ ધારણ કરે છે અથવા તો એ સમસ્યાઓની અંદર નિરૂપણ બને છે ત્યાં મુદ્દાઓથી આપણી સમક્ષ આવે છે જીવન ધોરણમાં ઘટાડો આવે અને બેરોજગારીમાં શું થાય વધારો થાય ત્યાર પછી છે તેમજ પર્યાવરણની અંદર પણ શું થાય છે પ્રદૂષણ વધે છે હવે આ બધા જે મુદ્દાઓ છે ને એક સાથે એક ક્યાંક ને ક્યાંક સંકળાયેલા છે જે અર્થતંત્ર માટે એના અભ્યાસ માટે ખૂબ મહત્વના પુરવાર થાય છે બીજો મુદ્દો છે સમાજ માટે જેમ વસ્તીશાસ્ત્ર અર્થતંત્ર માટે ઉપયોગી છે એમ સમાજ માટે પણ ઉપયોગી છે
શું કામ સમાજ માટે ઉપયોગી છે તો એના મુદ્દાઓની ચર્ચા કરીએ. તો સૌથી પહેલું છે કે ઝડપી વસ્તી વધવાથી સમાજને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. કઈ કઈ સમસ્યાઓનો સમાજે સામનો કરવો પડે? તો કે સમાજનો એક મોટો વર્ગ હોઈ શકે કે જેને રોટી, કપડાવર, મકાનની જરૂરિયાત પણ પૂરી ન થઈ શકે. ત્યાર પછી છે શિક્ષણ અને સ્વાસ્થ્યની જે સેવાઓ છે એ પણ આપણને ન મળી શકે. એજ્યુકેશનની જો વાત કરીએ ભારતની, તો હજી પણ 79% છે, આપણે કેટલા બધા પૈસાઓ છે એની પાછળ ખર્ચીએ છીએ. સ્વાસ્થ્યની પાછળ, મેડિકલ સેવાની પાછળ કોરોના ભલે વર્લ્ડની અંદર ઇફેક્ટ કરે છે, પરંતુ આપણને એની ઇફેક્ટ નથી થઈ, અથવા તો આપણે એના માટે કેટલા સક્ષમ છે એના ઘણા બધા મર્યાદાઓ છે આપણી સામે છે જ, કારણ કે આપણી પાછળ સ્વાસ્થ્યની સેવાઓ નથી. ત્રીજું, રોટી, કપડા ઓર મકાન, હંગર. હમણાં રિપોર્ટ એક રજૂ થયેલો હતો, એક વીક પહેલાં જે એક હંગર રિપોર્ટ આવ્યો છે એમાં ભારત છે એ 107 દેશોમાં 94મું સ્થાન ધરાવે છે, 94. એનાથી આપણે ખ્યાલ પડી જાય કે આપણા પછી 13 જેવા દેશ છે કે જે હંગર ઇન્ડેક્સમાં આપણી પાછળ છે. તો વિચારી શકીએ આપણે કે આપણે હજી પણ આ જે વાત કરીએ છીએ રોટી કપડાની, સામાન્ય જે ઉલ્લેખ કરીએ છીએ એમાં પણ આપણે 94મા નંબર પર આવીએ છીએ. તો એક પ્રશ્ન છે વસ્તીની જે જેમ જેમ વધારો થતો જાય છે એમ આ બધી સમસ્યાઓનો આપણે સામનો કરવો પડે છે. સ્થળાંતર અને શહેરીકરણ થાય છે શું કામ? તો કે માણસની જ્યારે બેઝિક જરૂરિયાત પૂરી ન થાય ત્યારે લોકો ગ્રામ્ય ઇલાકામાંથી શહેરોમાં આવે અને શહેરો છે એ મોટા થતા જાય છે, જંગલો નાશ પામે છે, શહેરો ડેવલપ થાય છે અને શહેરીકરણ બને છે. શહેરીકરણથી એના જે કાયદાઓ હોય છે અને ત્યાં વ્યવસ્થા હોય છે આની પણ સમસ્યાઓ ઉદ્ભવે છે. આ કાયદા અને વ્યવસ્થા છે એ શહેરીકરણથી શું કામ ઉદ્ભવે? તો માની લ્યો વાહનોની સંખ્યા વધશે તો ટ્રાફિક માટે કાયદો છે એ ખૂબ મહત્વનો બની જાય છે, કારણ કે ટ્રાફિકની સમસ્યા વધશે. એ પોલીસ તંત્ર માટે ખૂબ સમસ્યાઓ ઉદ્ભવે છે. બીજું કે જે લોકો શહેરો તરફ આવેલા છે એ મોટા ભાગે બેરોજગાર હોય છે અને રોજગારી ન મળે તો એ ચોરી, લૂંટફાટ જેવા કૃત્યો જે આચરે છે, જે પોલીસ માટે એ પણ એક ખૂબ મહત્વનો પ્રશ્ન ઉદ્ભવે છે. એને દૂર કરવા માટે ને કયા કયા પગલાઓ લઈ શકે? તો કાયદા અને વ્યવસ્થા છે એની સમસ્યાઓ પણ ઊભી થતી આપણને જોવા મળે છે. આ બધું જે છે એ ઝડપી વસ્તી વધારાને લઈને જ શક્યતાઓ વધતી જાય છે. ત્રીજું છે આર્થિક આયોજન માટે, એટલે કે જ્યારે પણ આપણે આઝાદ થયા ત્યાર પછી પંચવર્ષીય યોજના છે એનું અમલીકરણ થયું તો એ આર્થિક આયોજન માટે પણ વસ્તીશાસ્ત્ર ખૂબ મહત્વનું સાબિત થાય છે. કઈ રીતના એનું મહત્વનું સાબિત થાય છે? તો લખ્યું છે કે વસ્તીનું જે ચાલુ દર હોય છે તેનાથી આયોજનકારને જે નીતિ ઘડવી છે તેમાં એક તો મદદરૂપ બને છે કે કેવી નીતિઓ છે એનું ઘડતર કરવું, કૃષિ અને ઔદ્યોગિક ઉત્પાદનના જે લક્ષ્યો નક્કી કરવા છે ત્યારે તેમાં શૈક્ષણિક સંસ્થાઓ કેટલી છે અથવા એમાં કેટલું ડેવલપ કરવાનું છે, હોસ્પિટલો કેટલી વધારવાની છે, મકાનો છે આવનારા સમયમાં કેટલા બાંધવાના છે, વીજળીની જરૂરિયાત કેટલી પૂરી કરવાની છે, પરિવહન એટલે કે જે પરિવહન માટેના સાધનો છે પછી એમાં રોડથી માંડી અને એના જુદા જુદા જે સાધનો હોય છે બસની, ટ્રેનની જરૂરિયાત છે, તો બધી જે વસ્તુઓ છે એ આયોજનની અંદર આયોજનકારોને મદદરૂપ બને છે વસ્તીને લઈને કે કેટલી જરૂરિયાતો છે, એની સમસ્યાઓ છે અને એને દૂર કરવા માટે આપણે નવી નવી વસ્તુઓને છે એ ડેવલપ કરવાની છે. ઉત્પાદક અને બિન ઉત્પાદક જે વય જૂથ છે એનું પ્રમાણ પણ મેળવવાનું છે, એટલે કે અર્થતંત્રમાં ઉત્પાદક વર્ગ જે યુવા વર્ગ છે જેને આપણે 18-60 વર્ગનો યુવા વર્ગ કહીએ છીએ અને બીજો એવો વર્ગ છે બિન ઉત્પાદક જેમાં બાળકો આવે, વૃદ્ધ આવે, અશક્તો આવે અને ત્રીજા ચોથા નંબરના જે છે એ બેરોજગાર છે. આ ચારેયનું જે બિન ઉત્પાદક વર્ગને દૂર કરીને આપણે અર્થતંત્રમાંથી એની માહિતી મેળવવાની છે કે આ બંને જૂથ છે એ કેટલા છે, એ કેના ઉપરથી મેળવી શકીએ? વસ્તી વય જૂથ આંકડા પરથી. ત્યાર પછી છે આયોજકો માટે, ઓમાં આયોજનકાર માટે હતું, અહીંયા આયોજક માટે હતું. વહીવટ તંત્ર છે એ કઈ રીતના કામ કરશે? તો લખ્યું છે કે વિકાસશીલ દેશમાં લગભગ તમામ જે આર્થિક અને સામાજિક સમસ્યાઓ હોય છે તેમાં બધી જ સમસ્યાઓ છે એ વસ્તી વૃદ્ધિ સાથે જ સંકળાયેલી હોય છે. વહીવટ તંત્ર સામે મુખ્ય જે સમસ્યાઓ આવીને ઊભી રહે છે એ બે જ હોય છે, સ્થળાંતર અને શહેરીકરણ. શહેરીકરણથી જે મોટી સમસ્યાઓ છે એ વહીવટ તંત્ર માટે આવીને ઊભી રહે છે. હવે વસ્તી વૃદ્ધિથી શહેરોની અંદર જે લોકો આવે છે એમાં ઘણા બધા પ્રકારો જે છે સમસ્યાઓ છે ઉદ્ભવવાની છે, જેમ કે ઘોંઘાટ થશે, ત્યાર પછી છે પ્રદૂષણનું વધારે ને વધારે પ્રમાણ ફેલાશે, ડ્રેનેજ એટલે કે ગટર વ્યવસ્થા છે એ પણ ઉપલબ્ધ નહીં શકે, શુદ્ધ પાણી, પૂરતા પ્રમાણમાં જે વીજળીની જરૂરિયાત છે અને છેલ્લું છે પરિવહન. આ બધી જ સમસ્યાઓ છે એનો હલ કરવો વહીવટ તંત્ર માટે ખૂબ મહત્વનો છે.
પરંતુ આ સમસ્યાઓનો સામનો છે, આ બધા જ મુદ્દાઓની સાથે સાથે વહીવટ તંત્રોએ કરવું પડે છે। આ પરિસ્થિતિના નિવારણ માટે ડેમોગ્રાફીનો અભ્યાસ ખૂબ મહત્વનો છે। આ બધા જે મુદ્દાઓની વાત કરી તેને દૂર કરવા માટે ડેમોગ્રાફી છે એનો અભ્યાસ ખૂબ મહત્વનો, વહીવટ તંત્ર માટે પણ એનો અભ્યાસ છે એ મહત્વનો સાબિત થાય છે। છેલ્લો મુદ્દો છે રાજકીય વ્યવસ્થા માટે। અત્યાર સુધીના આપણે મુદ્દાઓ જે ચર્ચા કરી, આયોજનકાર, આયોજક, સમાજ અને અર્થતંત્ર હતું, પરંતુ રાજકીય જે કંઈ વ્યવસ્થા હશે એના માટે પણ ખૂબ જરૂરી છે। રાજકીય વ્યવસ્થામાં એક તો આપણે ચૂંટણી પંચને લઈ શકીએ અને બીજા છે રાજકીય પક્ષો છે। ચૂંટણી પંચ ચૂંટણી પહેલાં પણ વસ્તીને લઈને કામ કરે છે અને ચૂંટણી પૈતા પહેલાં પછી પણ કામ કરે છે। પહેલાં શું કામ કરે છે, કયા પ્રદેશમાં કયા વિસ્તારમાં કેટલા લોકો છે, કેટલા મશીનોની જરૂરિયાત પડશે, મતદાન માટેના સ્ટાફની જરૂરિયાત પડશે, આ બધી જ જે સુવિધાઓ છે ચૂંટણી પંચે ઊભી કરે છે। અને ચૂંટણી બાદ એટલે કે સીમાંકન કરે છે, ક્યાંથી કેટલા લોકો સ્થળાંતર પામ્યા છે, તે સીમાંકન છે એ ચૂંટણી બાદ છે એ ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવે છે। તો આ જે પહેલું કાર્ય છે એ ચૂંટણી પંચનું હતું, અને કહેવાય છે કે ડેમોગ્રાફી વગર ચૂંટણી પંચ છે એ ચૂંટણી કરાવી જ એના માટે કેવી છે, મુશ્કેલ છે। અને આ લોકશાહી તંત્રની એક પાયાની કડી છે જેમાં વસ્તીશાસ્ત્રના અભ્યાસનું મહત્વ। ત્યાર પછી છે રાજકીય પક્ષો, જે રાજકીય પક્ષો હોય છે એના માટે પણ આ વસ્તીશાસ્ત્રનો અભ્યાસ ખૂબ મહત્વનો રહેલો છે। કારણ કે જે વિસ્તારની અંદર ચૂંટણી થતી હશે ત્યાં બેરોજગારીની સ્થિતિ કેવી છે, ત્યાં સ્ત્રીઓ અને બાળકો માટેની જે પરિસ્થિતિઓ છે, શિક્ષણ આરોગ્યને લઈને પણ એ નિરીક્ષણ કરશે, અને ત્યારે એવા તેના મેનિફેસ્ટો જે આપણે કહીએ છીએ, અને બીજું છે ચૂંટણી ઢંઢેરાઓ। આ મેનિફેસ્ટો અને ચૂંટણી ઢંઢેરાઓ છે એ કઈ રીતના બહાર પડે છે, તો એ સમગ્ર વસ્તીનો અભ્યાસ કરીને જે તે પ્રદેશમાં જે કંઈ સમસ્યાઓ હશે એના નિરાકરણ લઈને જ આ ચૂંટણી ઢંઢેરાઓ રાજકીય પક્ષો દ્વારા બહાર પાડવામાં આવે છે। તો મિત્રો, આપણે જોયું કે વસ્તીશાસ્ત્રના અભ્યાસનું મહત્વ ઘણું બધું છે અને તેના નાના નાના મુદ્દાઓની આપણે સમગ્ર ચર્ચા કરેલી છે। પહેલા ટોપિકમાં આપણે માત્ર એના અર્થ અને વ્યાખ્યા ઉપર ગયા, એ શબ્દ ક્યાંથી ઉદ્ભવેલો છે એ સમગ્ર ચર્ચા છે એ પહેલા ટોપિકમાં આપણે કરેલી હતી। તો મિત્રો, આજના ટોપિકમાં બસ આટલું જ, એક નવા ટોપિક સાથે આપણે ફરી મળશું। ત્યાં સુધી જય હિન્દ, જય ભારત।